સરગવો છે કે જેને આપણે નાના નાના આવી રીતે પીસ કરી લેવાના છે. તો અત્યારે એકદમ તાજો અને સે થીક હોય એવો લેવાનો છે, એટલે એમાં માવો અને ગર હોય એને આપણે બોઇલ કરી લેવાનો છે. કુકર પ્રેશર કુક કરી લેવાનો છે. તો આપણે આ ગેસ ચાલુ કરી સૌથી પહેલા આપણે સરગો બોઇલ કરી લઈશું અને એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. સરગવાના માપનું થોડું મીઠું ઉમેરીશું. અને મને છે ને દરેક દાદીમાની આ આદત બહુ જ ગમે, કઈ પણ વસ્તુ ઉમેરવી હોય તો ચમચી નહીં, ચમચી નહીં, હાથથી જ બધું એડ થાય. હું જ્યારથી રસોઈ શીખી છું ત્યારથી અમે હાથથી જ બધા મસાલા ફિંગર ટચ થી એમ કે એટલે માપ આવી જાય. હા એક્ઝેક્ટલી. અત્યારે કેવું કે બધી પેલી માપની ચમચીઓનો વપરાશ કરવો પડે અમારે, પણ તમારે તો આમ અડો એટલે ખાવો પડી છે કે આટલું આવ્યું છે, આ બે ચમચી છે, આ એક ચમચી છે. ટચ કરવાથી ખ્યાલ આવી જાય કે કેટલું પ્રમાણ છે. હવે સરગવાને આપણે બે વિસલ થાય ત્યાં સુધી રંધાવા દેવાનો છે. હા પછી કુકર ઠરે પછી આપણે એનું શાક બનાવશું. સારું. હવે એની સાથે આપણે તુવેરના દાણાને આપણે પ્રેશર કુક નથી કરવાના, કેમ કે એનો કલર બદલાઈ જાય છે, એકદમ પીળા જેવા થઈ જાય છે. એટલે આ દાણા લીલા છમ રહે એના માટેની પણ એક ટીપ છે કે એમાં આપણે પાણી થોડું મૂકીશું, પછી એમાં થોડું એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને એક ચપટી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. મીઠું અને ખાંડ ઉમેરવાથી દાણાનો કલર એકદમ લીલો જ રહેશે. એટલે પ્રેશર કુક નહીં કરતા આપણે ખુલ્લા જ વાસણમાં એને બોઇલ થવા દેશું. તો દાણાને હવે કેટલી વાર માટે બફાવા દઈશું? દાણાને આપણે 10-1 મિનિટ બફાવા દઈશું. 10 મિનિટમાં બફાઈ જશે અને એ પાછા ખુલ્લા જ બાફવાના. હા ખુલ્લા જ બાફવાના છે. ઢાંકીશું તો એનો પછી કલર થોડો બદલાઈ જશે, ગ્રીન નહીં રહે. એના માટે જે ઘોલ બનાવવાનો છે બેસનનો એ આપણે તૈયાર કરીએ. એના માટે આપણે આ બેસન છે, ચણાનો લોટ છે એ લઈએ છીએ. એ આપણે 1/2 કપ જેટલો લઈશું અને એમાં મસાલા કરીશું. સૌથી પહેલા આપણે મીઠું લેવાનું છે અને આપણે એક મેઇન સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ હતું કે જે વર્ષો પહેલા વપરાતું હતું. તો પહેલાના જમાનામાં દહીં અને ચણાનો લોટ એ જ શાકમાં નાખતા, સરગવાના શાકમાં. હા હા. અને આ જે વસ્તુ છે જે મારા દાદી સાસુ બનાવતા હતા એ છે આમલીનો પલ્પ અને સમારેલો ગોળ. એટલે ગોળ આમલીની ગળપણ અને ખટાશ વાળું સરગવાનું શાક ત્યારે બનતું હતું. અને આજે પણ અમારા ઘરમાં મારા હસબન્ડ માટે મારે આ એ નાનપણથી આ જ શાક ખાઈને મોટા થયા છે. એટલે બે જાતના મારા ઘરમાં શાક બને છે. અચ્છા. બીજા બધા દહીં વાળું જે બેસન વાળું છે એવું સાદું બધાના ઘરોમાં બનતું જ હોય છે એ શાક બને છે. અને એક ગોળ આમલી વાળું ખાસ આ શાક બને છે કે જે હું ને મારા હસબન્ડ બે જણા લઈએ છીએ. એટલે આપણે 2 ચમચી આમલીનો પલ્પ લેશું, એની સામે 2 ચમચી સમારેલો ગોળ છે એ ગોળનો ભૂકો છે એ 2 ચમચી લઈશું. તો આમલીનો પલ્પ છે એ તમે કેવી રીતે તૈયાર કરે? આમલીનો પલ્પ ગરમ પાણીમાં આમલીને ઉકાળી અને પછી પલ્પ ઉકળી જાય એટલે એને ગાળી લીધો છે. ઓકે. એ રીતે આમલીનો પલ્પ તૈયાર કર્યો છે. અને આ આમલીનો પલ્પ આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ, કોઈ નાના કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં મૂકી શકીએ છીએ તો એ થઈ જાય છે. હવે આપણા રૂટીન જે મસાલા છે આપણે એ કરીશું. એમાં 5 ચમચી જેવી હળદર, 1 ચમચી મસાલો, એક સાદા મસાલા જ આપણે એમાં કરીએ છીએ. આમાં આપણે ગરમ મસાલાનો કે એવો કોઈ ઉપયોગ નથી કરતા, લસણ ડુંગળી કંઈ જ નહીં. હવે આમાં આપણે થોડું પાણી ઉમેરી અને થોડું ઘોલ જેવું બનાવશું. આનાથી શાક એકદમ થીક થશે. આમાં લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરવાનું છે. પછી આપણે વધારે પાણી ઉમેરી શકશું. ખાલી પેલા બધા ગઠ્ઠા ભાગી જાય એવી રીતે કરી દઈએ. હવે આપણો આ ઘોલ તૈયાર થઈ ગયો છે, એકદમ લમ્સ ફ્રી થઈ ગયો છે. હા તો હવે આગળ શું કરીએ છીએ આપણે? હવે આપણો સરગવો પણ બોઇલ થઈ ગયો છે અને તુવેરના દાણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરીશું શાકનો. વઘાર માટે આપણે 3 ચમચી જેટલું તેલ લઈએ છીએ. આપણે 1/2 ચમચી રાઈ લેશું. રાઈ ફૂટે એટલે આપણે 1/2 ચમચી જીરું નાખીશું. ફૂટી જાવ.
હવે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, રાઈ અને જીરું ફૂટે એટલે આપણે એક ચપટી એમાં હિંગ ઉમેરશું. અને આ જે ઘોલ તૈયાર કર્યો છે, હમણાં ગેસ બંધ કરી દઈએ, એક ઘોલ આપણે નાખી દઈશું. ગેસ બંધ કરીને કેમ ઉમેર્યું? ગેસ આપણે એટલા માટે બંધ કરીએ છીએ કે રંધાવાની પ્રોસેસ ચાલુ થઈ જશે, એટલે આપણે હવે આમાં સરગવો અને થોડું પાણી પણ ઉમેરવાના છે. અચ્છા, એટલા માટે આપણે ગેસ બંધ કરી પછી હવે સરગવાનું કુકર ખોલીશું. ઓકે, જો તમારી સાથે હું અહીંયા ઊભી છું ને તો મને પણ આમ નાની નાની ટિપ્સ મળે છે. સૌથી પહેલા આપણે સરગવો આમાં ઉમેરી દઈશું. સરગવો સરસ બફાઈ ગયો છે, હા, એટલે સરગવાના ભાગનું આપણે સરગવામાં મીઠું નાખ્યું છે અને આ ગોલના ભાગનું એમાં નાખ્યું છે. આ બાઉલમાં આપણે આ સરગવાનું જે પાણી છે એ લઈ લઈશું, જેથી કરીને આ ગોલ ગોલ છે એમાં ચણાનો લોટ બેસન કાચું છે એને ચડવા માટે થોડુંક પાણીની જરૂર પડશે. હવે આપણે થોડું પાણી ઉમેરશું, અડધો કપ જેટલું આપણે પાણી ઉમેરીએ છીએ અને એ પાણીના ભાગનું આપણે એક ચપટી મીઠું ઉમેરીશું. હવે આપણે આ ગેસ ચાલુ કરી દઈએ. તો તમે આ શાક જ્યારે વર્ષો પહેલા બનાવતા હતા તો ત્યારે એની પદ્ધતિ તો ઓફકોર્સ સેમ ની સેમ જ હશે, રાઈટ? પણ પદ્ધતિ સેમ, જેમ જમાનો બદલાય એમ વાસણ બદલાય, ગેસ બદલાય. તો પહેલા તમે ચૂલા પર કેવી રીતે બનાવતા? ચૂલા પર બનાવતા તો પિત્તળની એકદમ જાડા તળિયા વાળી તપેલીમાં સરગવો બાફવા મૂકવામાં આવતો હતો. એકદમ સ્લો રાખજો ગેસ, હા, અને પછી એમાં સરગવો બફાઈ જાય. અને આ તુવેર પહેલા તો કુકરનો જમાનો હતો જ નહીં, એટલે બધું ખુલ્લું પાણીમાં જ બાફતા, એટલે કલર પણ એવો ને એવો સરસ રહે. અને એ જે આપણે બાફેલું પાણી હોય ને, સરગવો અથવા કોઈ પણ દાણા કે કઠોળ, તો એ પાણી ઓછું મૂકતા, એટલે એ જ પાણી પછી રસોઈના વપરાશમાં લેતા લેવાઈ જતું. હા, એટલે જે પણ બાફ્યું હોય ને એના બધા જ ગુણ પાણીમાં જ રહે અને એ કેવું કે આપણે શાકમાં ઉપયોગમાં લઈ લઈએ એટલે બધા ગુણ આપણા શરીરમાં જાય. અને સરગવો જે લોકો રોજના ખોરાકમાં લેતા હોય, રોજના રોજિંદા આહારમાં, એને કોઈ દિવસ દવાખાના પગથિયા ચડવા ના પડે. યસ, ના એને પગ દુખે ના કશું થાય. એમાંથી કેલ્શિયમ, ફોસ્ફરસ અને સરગવામાંથી તો મળે છે, એવું કોઈ પણ દવામાંથી નથી મળતું. એટલું બધું વિટામિન અને મળે છે સરગવામાંથી, એટલો ગુણકારી છે. ગુણકારી છે. હવે આપણે બાફેલા દાણા જે હતા આપણા તુવેરના એ ઉમેરી દઈએ છીએ. જો દાણાનો કલર એકદમ લીલો છમ દેખાય છે, હવે મિક્સ કરી દઈશું. અને જો આપણે રોટલી કે રોટલા સાથે ખાવું હોય તો આવું થીક જ આપણે શાક રાખશું. અચ્છા, પણ જો ભાત સાથે જમવું હોય તો આમાં થોડોક વધારે રસો કરી શકાય. ઓકે, તો ભાત સાથે પણ તમારા ઘરે ખવાય છે? હા, આ શાક હોય ત્યાર પછી દાળ બનાવવામાં નથી આવતી. અચ્છા, દાળની જગ્યાએ આનો શાક, ભાત અને રોટલા, રોટલા આની સાથે જુવાર ચોખાના રોટલા હોય, બાજરીના રોટલા હોય, એ આ શાક સાથે ખૂબ જ સરસ લાગે છે. તમારા દાદી સાસુ શું બનાવતા એની સાથે? બાજરીના રોટલા બનાવતા, જુવારના રોટલા. હા, હું દક્ષિણ ગુજરાતમાં મારું સાસરુ છે, હા હા, એટલે ત્યાં આગળ જુવારના રોટલાનો વધારે ચલણ. હા હા, અચ્છા. આપણે થોડી કોથમીર ઉમેરી દઈશું અંદર. હવે આપણું શાક થઈ જવાયું છે, એટલે હવે આપણે એક નાનકડો બીજો એક નાનકડો વઘાર કરવાનો છે. અચ્છા, એ કરીશું. હા, આ શાક આપણું તૈયાર થઈ ગયું છે. આપણે ભાખરી, રોટલા કે એની સાથે પીરસી શકીએ છીએ. હવે આપણે એક વઘાર્યું લઈ એમાં એક જ ચમચી જેટલું આપણે તેલ મૂકવાનું છે. સેજ તેલ ગરમ થાય એટલે આપણે આ લાલ મરચાનો પાવડર, લાલ મરચું એનો ભૂકી એ પછી ઉપર રેડવા માટે છે. તરી કહેવાય ને, તરી અત્યારે તરી કે છે, એ તૈયાર થઈ ગયું છે એટલે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. સરગવો બી ગ્રીન લાગશે અને દાણા બી એકદમ ગ્રીન લાગશે. આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરશું. આપણું સરગવા તુવેરનું શાક તૈયાર છે. હવે આપણે જે તડકો તૈયાર કર્યો છે એની પર રેડી અને સર્વ કરશું. આપણે થોડોક લાલ મરચું પાવડર લઈશું
અને ગરમ તેલમાં નાખી અને આ તડકો આપણે આની પર રેડીશું. તો તૈયાર છે આપણું સરગવા તુવેરનું શાક. દેશી 150 વર્ષ જૂની રેસીપી, દાદીમાની રેસીપી. યસ.